વચન છે બાકી તો કેટલા આવ્યા ને કેટલાય વયા ગયા લાખા ફુલાણીએ કીધું તો કચ્છની ધરતીમાં સિંધુ નદીમાં જ્યારે પાણી ખાળ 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 વયા જતા હતા ને ઈ વખતે લાખા ફુલાણી બહુ રસિક માણસ હતો ઈ આમ નાઈને નદીના જાળવા હતા ઈ જાળવા માથે પોતાના કપડા આમ હૂકવેલા લાખા ફુલાણી અને પછી માણસ લેવા માટે ગયો એટલે કીધું રેવા દે કાં તો કા જાળવાને એમ થાય કે લાખા ફુલાણીએ પહેલા કપડા આપ્યા અને પછી લઈ લીધા હા એટલે આવળ બાવળ બોરડી ખાખર ખીજડીયા લાખે વન વઢાડીએ પીરી પાંભડીયા ઈ પાછા લીધા નહીં એવો રસિક માણસ હતો આમ કેવડાનો હારો ખાખરો જોવે લાખો ફૂલાને અડધો અડધો કલાક સુધી ત્યાં ઊભી જાય જોવા માંડે આ હા હા શું પરમાત્માની રચના છે એવો રસિક હતો લાખો ફૂલાની નાની નાની ઢીંગલીઓ વડલાની વડવાયું પકડી અને હિસકા ખાતી હતી અને ઈ લાખો ફૂલાની જોઈ ગયો એક ખાંભી હતી જૂની કોઈ મર્દની ખાંભી છે ઈ ખાંભી ઉપર ચડીને દીકરી હિસકા ખાય અને લાખો ફૂલાણીએ કીધું કે આ હા હા જીવન તો આ પાળ્યો જેની ખાંભી છે ઈ જીવી ગયો આવી નાની નાની ઢીંગલીઓ આના ઉપર ચડી અને હિંચકા ખાય છે મારું શરીર તો કાંઈ કામમાં ન આવ્યું હે ભગવાન મને આવો પાળ્યો કરજે નાની નાની દીકરીઓ મારા ઉપર ચડી ચડી હિંચકા ખાય ભલા ભલા માણસ આવો રસિક માણસ એણે સિંધુ નદીને પૂછ્યું કે હે સિંધુ નદી મારા જેવા કોઈ રસિક ને દાતાર ને સુરવીર માણસ ક્યાંય થયો કે નહીં ઈ તો કે હું લાખો ફૂલાણી છું ભલા માણસ હું રસિક માણસ છું લાખો ફુલાણી એમ કેતો યુદ્ધના મેદાનમાં પોતાના સાથીઓને પડકારો કરીને કેતો કે પરણીને આવ્યા હોય નવા હવા જેના લગ્ન થયા હોય ને કટકટ ભાંગે ચૂડિયા અને રૂએ ઝાપા બાર એવી એવી પરણીને આવેલી કોઈ નવેટાઓ હોય ને એનો પતિ જેના તાજા તાજા લગ્ન થયા હોય ને એ તમને વેતરી નાખે તો ભલે વેતરી નાખે એના ઉપર ઘા ન કરતા લાખા ફુલાણીનો હુકમ છે ભલા માણસ બાકી એની વવારું બહુ રોહે આવો રસિક માણસ એણે કીધું મારા જેવા કોઈ સિંધુ નદી કોઈ પેલા થયેલા એવું પૂછ્યું અને તેથી સિંધુ નદી આમો જવાબ દીધો કે લાખા જેડા લખ ગયા ને ઉનડ જેડા હટ તારા જેવા તો લાખ આવી આવીને આ ધરતીમાં જોયા ગયા ઉનડ જેડા હટ તારો દાડો ઉનડ થઈ ગયો કેવો મહાન એના જેવા આઠ આઠ વયા ગયા એના જેવા વયા ગયા અરે હેમ હેડાવું હલ ગયા હેમ હેમ હેડાવું કરી અને એક વણઝારો હતો ઈ કેવો રસિક હતો ઈ લાખા ફૂલાણીને નદીએ કીધું કે હેમો વણઝારો પોઠું લઈને સિંધુ નદી પાર કરતો હતો અને ખળખળખળ આશા પાણી વયા જાય એમાં પોઠુંમાં હાચા હીરા ને હાચા મોતી ભરેલા હતા પોઠુંમાં ઈ પોઠું આલી જતી હતી અને ઈ પોઠમાંથી એક પોઠને આમ ગધેડા ઉપર જો પોઠું હોય ને એના ઉપરથી કંઈક મોઠું છૂટી ગયું તો હાચા હીરા પાણીમાં દડરૂપ દઈને પડવા મળે હાચા હીરાનો દડેડો થયો જેમ બાજરાને મોઠું છૂટી જાય ઈ દડેડો થયો ને તો ઈ આમ આસુ નીર જેવું પાણી અને ઈ પાણીમાં હીરા દડેડો થયો ને પીડ્યા એમાં માછલીઓ રમતી હતી ને એ હળી કાઢીને આવી હીરા જામો ઝબક ઝબક થાય ને અને માછલીઓ ઘૂમરે ચડીને એની હારે રમવા મળ્યું લાખા ફુલાણીને સિંધુ નદી કહે છે એ હેમુ વણઝારાએ એ દ્રશ્ય જોયું હીરા પીડા પાણીમાં આમ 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 માછલીઓની હારે રમવા માંડ્યો અને એને મોજના તોરા તોરા છૂટી ગયા હેમુ વણઝારાને તો જેટલી હાચા હીરાની પોઠું ભરી હતી ને એ બધી સોળી સોળી જોળિયું ભરી ભરી નદીમાં હીરા પધરાવી દીધા હતા કે મને જોવાની મજા આવે છે ત્રણ દી રોકાણો તો આ જોવા કે માછલીઓ હીરાની હારે હારે કેવી રમે છે લાખા ફુલાણી આવો હીરા પધરાવવા વાળો હતો ને એ વયો ગયો એટલે હારું કરી લેજે તું કેદી વયો જાય એનું કાંઈ નક્કી નથી ભલા માણસ આવ્યો તો કેટલાય આવ્યા ને કેટલાય ગયા પણ જેનો સમય આવે આ જગતના ચોકમાં ઉભો રહ્યો છે ધર્મને સાચવવા માટે એની વાતો જગતના ચોકમાં રહ્યું છે.